મરી કુઢા હે મારી માં વિહરી પણ એક દિન આ સમયે ભગવાન માતાજી માથે બહુ ભાવ હો કારણ જે ભેરા થાય ને તો એમ મારે માતાજીને કરવું છે તો એ ઓટો હતો અત્યારે માતાજીનું મંદિર બનાવી નાખ્યું છે પણ કારી મજૂરી કરી દાડિયું કરે તને કીધી તને દયા આવશે તને કીધી ઉભરો આવશે બેટા મારા માથે ભાવ રાખ બેટા અને બેટા જો કાઠની માલિકો જો કણ જો પૂરા ન કરી દઉં તો જગતની માલિકો મને વિહરીને ખોટ લાગી છે બેટા મારી વિહા ભજણી રે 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 મારી વિહા ભજણી ભજણી સુર થઈ રે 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 રે
મેરડી તો મારી હૈયાની હાડમાળા છે ભાઈ. પણ બેઠા જગતની માલિકો મન મેરડી ને મન કારી નાગડી ને મન ઓળખવા વાળા વી ગયા, મન ભજવા વાળા વી ગયા બેટા. અને બેટા જગતની માલિકો મન મેરડી ને ઓળખી લે ને બેટા. અને બેટા જો એની ભવની જો ભૂખું નો ભાગી દઉં ને એ મને મેરડી ને ફોન લાગી દે ઓ મને મેરડી ને ફોન લાગી દે ઓ. સંદણ પડ્યું શોકમાં જેના અંધેરા ફકીર વેચા અને મળે કોઈ સંદના માલવી તો એના મૂળ થાય ભાઈ. બાકી ચિતની વાતો ચિત્રે જઈ નો છોરે વાલા. ભક્તિ રહી ની ભાવ વગરની નો થાય. ભૂખ વિનાના ભોજન નો ભાવ ભાવ વગરની ભક્તિ નો થાય ભાઈ. ભક્તિ છે ખાનાની ધાર છે. કારણ કે દુઃખ તો નાખે. કારણ કે થોડાક આના અંદર ઊંડા ગતો ને ઊંડા ઉતરો ને થોડું દુઃખ નાખે. અને જો માણસ માથે દુઃખ ને સુખ તો હોય, જો નકરું સુખ હોય તો આપણે માતાજીને યાદ કરી. આપણાને જો આપણાને રાજા બનાવી સંતપતિ બનાવી દે તો આપણે કોઈ દી માતાજીને યાદ જ ન કરીએ. માણસ નથી કહેતા સુખમાં મરે સાયવી, સુખમાં મરે સાયવી, દુઃખમાં મરે પોતાના માને પણ ક્યાંક વનવગડાની માલિકો ગયા હોય લાકડીના થોર બોલતા હોય ભાઈ તે હારો ભાઈ હોય ઈ હા. પણ દેવી માથે તો કઈ ઉડતો થાય. જગતે જાકારો દઈ દીધો હોય ને માણસ નથી કેતા જાકારે ધર્મ ભૂલી જાય ભાઈ. મેણુર્યું ઈ માથાનો ઘા મેણે માણા મરી જાય ભાઈ. પણ ભલે જગત રૂઠી જાય એનો ઓરતો ન થાય. ભાઈઓ મેલી વ્યા જાય એનો ઓરતો ન થાય ભાઈ. પણ ઓરતો તો કઈ થાય કે બાપની દીવી પોતાના પેટ પારી ઉસરીને મોટા કર્યા હોય ઈ મેલી વ્યા જાય તે દિલ્હી માથે એ દુખતા બની રહે. Baby
પછી જુગ જુનાનો ધણી રાખવા માતાજી મોમાઈ હતી દીકરીને દાયદામાં દઈ દીધી પછી કર વગરનો થઈ ગઈ હે પછી ઘર ધરે મસ્તક ઉતારવા ગયો કારણ કે હવે જીવું નથી મરી જવું છે અને જ્યાં તલવાર લીધી ને કાંધે અને જ્યાં મસ્તક ઉતારવા ગયો ને તા ગરધરાની મળી નો મારી ગાડી ખોડિયાનો અવાજ આવ્યો કે એ મારા જુગજુનાના ધણી રાખવા બેટા તારું અહીંયા મસ્તક ઉતારી દે તો મારો ગરધરો જો ની ભૂસારો બની જશે હો પણ બેટા તારી કરની દેવી કાન પાહો નો દે ને એ દીદી મને ગરધરાની મળી ગાડી ખોડિયાને ટપોરો માર દે બેટા હુમલો કાસર અમદાવાદની માલિકો જેલમાં જજની જેલમાં પડેલો ભાઈ હાથમાં હાથ કરી પગમાં બેડી લોટાની લેવલું અને ચારની દીકરી માતાજીની માનતા લઈને આવે અને એ માનતા છે ની ખબર ભૂરિયા વિહાન જો મને દીકરા દેવા દાન દે તો માં સાવને 9 સાંદરો ભેવો પાવ તો માણસ નથી કીધા વાત કરતા વાર લાગે સમયને જાતા દીને જાતા વાર નથી લાગતી માતાજીએ 9 મહિના થયા 9 માસ થયા માતાજીએ દીકરા જેવા દાન દીધી પછી ચારની દીકરી એક હાથની માલિકો દીકરો બીજા હાથની માલિકો રી 9 ચાંદરો ભેવો દોરી દોરી જાય પણ સૈત્ર વિશાખનો ધોમ તડકો હાથમાં ખોખરી લાકડી લઈને 80 વર્ષની ડોલીનું રૂપ લઈને માં સાવણ જઈને ઉભા રહ્યા દીકરી તારા દીકરાને પેટ ભરા અને આ સાઈ વિહામો અરે મળી જો સાઈએ વિહામો લઈ મારા દીકરાને પેટ ભરાવી તો સોટીલો નામો પથરીને મારી કપાઈ છે અને જ્યાં સોટીલે પોગે ને માતાજીના તાળા મારેલા ભાઈ અને બાણાધારી ભોજ હોમલો કાસર જજની જેલમાં હાથમાં હાથ કરી પગમાં બેડી લોટાની લેવલું નાખી દીધી ચારની દીકરીને વાત કરે કે માં સાવણ ગયા માં સાવણ તો કે વિયા ગયા છે રામચરણ થઈ ગયા હે ચારની દીકરી વાત કરી કે હવે જો માં સાવણ રામચરણ થઈ ગયા હોય તો આ દીકરો મારે જોતો નથી ભાઈ હે તો આ દીકરાને મારે શું કરવું છે તો હાથમાં કોકરી લાકડી લઈને બધી રાતનો સમો બન્યો હોમલા કાસર ભાઈ જઈને ઉભી ભાઈ હવે તો મળી સમય વિયોગ્યો મારે બાપનો હો થતો વિયોગ્યો માનો સાયો વિયોગ્યો મારું હોમલા કાસણમાં જગતમાં કોઈ રહ્યું નથી હવે મારે જીવન કરવું છે શું કરી હવાર તો મને ફાંસીના માર્ગે ચડાવશે અને અત્યારે આ સમયની માલિકો હવે ખબર લેવા આવી અરે બેટા
દેવી મારા વડવાઈએ તને તેલનો તરસો કુગરનો ગાંઠિયો 5 આંગળીના તેલનો કોકની ધૂપ દીધો હોય છે હે? અને ખરેખર જો મારા હોમલાના મુખે તારે જમવું છે ને પણ બેટા મળી પેલા મને આ નિર્દોર તો સોડાવ મળી હે? હાથમાં હાથ કરી પગમાં બેડીઓ લોટાની લેવડું નાખી દીધી છે. અરે બેટા દી ઉગે રી ભાળ થાય અને બેટા જો હાથમાં હાથ કરી પગમાં બેડી જો લોટાની લેવડું નો તોડાવી દઉં ને એ દીદી મને છોટી લાગી દીદી મને સાવને ખોર લાગી જાય હો. બેટા મને મેરડીને ટપોરો મારે ને અને બેટા જો હવા વેદની નાગડી નો બની જાવ ને એ તો જગતની માલિકો મને મેરડીને ખોર લાગી જાય બેટા ખોર લાગી જાય. બેટા જો મારા થાપાની મળી ગયો ટોસો થાવા દઉં ને તેથી મને મા પીઠણને ખોટ લાગી જાય વાહ પીઠણને ખોટ લાગી જાય વાહ. ખેતલા બાપા પછી ખાખરા વાળા પછી મામા હઈ મારી રહું નાગરી ના વાડે પણ મારો ખેતલો આવે એટલે કેવો આવે ભાઈ મારી આવીનો આગેવાન ભાઈ. મારો છે લડતો લડતો આવે લડતો લડતો આવે મારો છે લાલવાનો રાજા ભુજનગરનો રાજા મારો ભુજનગરનો રાજા. આજમાં સાઉના આંગળે આજે મારો મામો દેવાય હોય ભાઈ. એના ધર્મ એકે દુબરા નથી ભાઈ.
જેવા જેવા કામ કર્યા છે એવા એવા નામ થઈ રહ્યા છે. પણ બેટા મને ખરા વાળા મને મામાને શું ટપોરો મારે તારા માથે અનેરા દુઃખ પડી જાય ને તારા માથે વીરા પડે બેટા અને મને ખાખરા વાળા મને મામાને ટપોરો મારજે બેટા અને જો ટપોરો જો ખાલી પડવા દઉં તો જગતની માલિક મને ખાખરા વાળા મને મામાને કોણ થઈ જાય હોય એ લીલો લીલો
જે હો ભૂવા બાકી છે હાલો હાલો રે હવે બે ત્રણ ભૂવા છે આપણે લઈ લેવે હા પછી ચા પી લઈએ નહીં મારી સંજવાડિયાના કરી ભાગ લેની દેવી મારી મોટી આદિયા સર છે કેના પાયે જાવું મારે કેના પાયે જઈ રહું દુઃખ વગરની દેવી મળે સુખમાં મને સાયવી પણ માઈ માં છે બીજા વગડાના માં છે પણ હે મારી ધરતીના માયડા મઢાણી દી મારી વરી આતી હશે પણ બેટા જો સંજવાડિયા કોનો બેટા ટૂટો વેલો હોય અને બેટા જો ટૂટો વેલો જો હાથતા જો પાછી પડી જાવ ને તેરી જગતની માલિક મને મોટી યાદ હશે ને ખોટ લાગી જાય હો હમણે બેટા મારી વસ્તી માથે કોઈ હેરું માન બેટા જો હેરું અજાણ જવા દઉં ને એ દીદી જગતની માલિક મને ગરીબની દીવીને ખોટ લાગી જાય હો ગરીબની દીવીને ખોટ લાગી જાય પણ આ તો આપણા પાસે ટાઈમ નતો એટલે થોડું નામું નામું હલાવી ગયું નકર તો હમણાં ગાયો કે ટૂંકમાં તો વારી લીધું હોય જીદી વીર ઉતરિયા જીદી વાડીએ જીદી વીર કરે જીદી માનણ જીદી તારા ઈ વખા
માંડેલી મારી લેજારી દીદી ખોડિયા रामजी बाबा ने रेखानी मालिक को भारी नहीं खावा हाँ पर देवी ने टपोरो मारे એવું કોઈ હતું નહીં અને બેલા ગામની માલિકો દાનડો વાગે કારણ કે ઈ તો એનો માંગણ હતો ભાઈ અને બેલા ગામની માલિકો ઈ દાનડા વાગે ભાઈ જે મારી મેરડી જીને ફેરી ભાઈ હે મારા દાનડા હું તો સોકે સાગર સાંભળી તારે આલે મારા દાનડા મારા દીકરા મારા રામજીડા ને રેખાની વાલી ગુર ભારી નકો મન દેવી ને મન ટીમા વારી ને મન મેલડી ને મન ટપોરા મારે આયુ કોઈ ન મર્યા હું તો તારી વસ્તીનો માંગણ છું અને જો આધારે જે મારી ખબરો લેવા આવી હોય મળી પણ હું તો મળી એમ કહું છું કે તારી વસ્તીની મળી તો ટોસો થાવા દેતી હો ઈ વેલો કપાવા દેતી ઈ વેલો કપાવા દેતી મેરી દેવી પછી બેલા ગામની માલિકો મારા બાપ દાદરો ભૂતલી ડાકલી ગાડી હો ભાઈ અને જીબાની તરકલી માથે ભૂતલી ડાકલીના ત્રણ ટપોરા મારે એક માર્યો બે ભાઈયા અને ત્રણ ટપોરે ભાઈ મારી જીબા વાળી બેરડી એવી વાત માને આ બરને મારા દાદા યા મને જીબા વાળી ને મને કારી નાગડી ને મને મેલડી ને ટપોરો મારવા મારા રામજીડા ને રેખાની માલિકો ભારી રેખો રજીબીનો રોગ છે ને બેટા અને બેટા દી ઉગે રી બાણ થાય જો મારા રામજીડા ની કંકુ જેવી કાયા નો કરી દઉં ને તેથી મને બીમા મારી મને મેરડી ને ફોડ ભરી જાય હો મેરડી ને ફોડ ભરી જાય હો ખાવાનું માંગે ભાઈ મારો બાપ નાથડો હતો એને હાથ નતા પગ નતા અને દેવીએ ખાવાનું માંગ્યું બેટા મને જમાડ ને અરે મળે મારા લઈ હાથ લઈ મારા પગ લઈ મરી ગંગા મરી નાય દે આવશે એની સેવા બની ગયું કોણ કરશે મરી દી ના ધંધિયા લઈ લેવા દે પછી ઓ ઘણની દીવી પણ આઈ મારી મોરાની દીવી મારી મિસાજરી મોમાં
જુગજુનાનો ધણી રાખવા સુવી ગામનો રાજા હતો ભાઈ. અને સુરદાબેન ને 4 મંગળ વર્તાવાનો સમય થયો ને તો જુગજુનાનો ધણી રાખવા વાત કરે કે બેન માયા માંગી લે, ધન માંગી લે, દોલત માંગી લે. સુરદાબેન વિચાર એવો કે ગામ ફૂટી જશે, ધન ફૂટી જશે, દોલત ફૂટી જશે. ભાઈ તારી માયા મિલકત, ધન દોલત, ખોયડા, ખેતર, ગામ, ગ્રાસ કાઈ જોતું નથી. જો મને કાપડામાં દેવી હોય અને મને દાયદો કરવો હોય તો તારા મોમાઈના જે લાકડાના ફરા છે ને એ મને દાયદામાં દે. સુરસુનામાં ધણી રાખવા પડે બે કરણી માલિક ઓર મરી દેવી મોમાય છે એને કેમ દેવી. જો તને દઈ દઉં ને તો હું કર વગરનો થઈ જાઉં. જો દાયદામાં દઈ દઉં તો કર વગરનો થઈ જાય. અને ખરેખર જો તારે કાપડામાં જોતું હોય, કાપડામાં તારે લેવી હોય તો એક આખરી શરત છે. મારા હાથે તો હું મારી દેવી તને નહીં દઉં. પછી સુરદાબેને ખોરો પથાર્યો ભાઈ. અને ખોરાની માલિકો જે લાકડાના ફરાજી માતાજીને આવી જાય ને તો જાતા માતાજી આપી દઉં. પણ બેઠા જગતની માલિકો આજ મારી ખોરાની દેવી મારી પૈસા કરી મોમાય, મારી પૈસા કરી મોમાય. મારા દાદા નાનજી ઉઘડની દેવી મારા બાપ નાનજી ઉઘડની દેવી મરી ગંગાનો વાલો વિહામો એ મરી તને સમજાવવા વાળા, તને મનાવવા વાળા વિશ્વાસી જાણવા પણ એવડી વણાની જીગા છોડી આપણી વિશીપરાની બલી પર ધાર અહીંયા ધર્મનું ભાઈડું ને
મારો બાપ નાન જીવ ઘણ મનની મલી ગોર ગોર તો કરે મારી દીદી ભણે જીજા શક્તિ બોધવા ખાલી ગયા ને મને હે મોત ને તણગણી ની શેટી પડી ભાઈ તે દીવી માથે ઓરતો કરે કે મળી જગત ને રાજી કરાવતી ની જગત ને રાજી કરાવતી ની મરી મારા બાપા લાલજી ઉગડલી બેટા મારી બોલી માથે આયલો બેટા અને બેટા તારી અઢી વસ્તી છે તારી અઢી વસ્તી ની મળી કોઈ ટોસો ખાવા દઉં નગરો નિહાકો નાખવા દઉં ને જગત ની મળી મારા નામનો કારો મામનો સાહસ બેટા મારી વસ્તી માથે કોઈ આગરી સીધે અને બેટા જો તલવાર જો હિસાબ લાવી ડુફી નો રાવ દીદી જગતની માલિકો માં રણની દેવીને ખોટ લાગી દે હો આવડે જગતની માલિકો બેટા ટૂટી જિંદગી હોય તો ટૂટી જિંદગી હાથી નો દઉં ને તેની જગતની માલિકો પણ લેજારીને ખોટ લાગી જાય આલો ને જોધડો માણા નથી કેતા માયા મિલકત ધન દોલત હોય ખોયડા ખેતો એના ભાગ પડે પણ મારો બાપ આલો ને જોધડો દેવીના ભાગલા પાડવા બેઠા છે ભાઈ હાથ હાથ પાના ઉજળ બનાવી જોધિયાલા પાલિયા દિલી ઉભી રહી લઈલા લે મારા જોધડા મારો ઉદડી નો પીડો ભાગલો લઈલા
બેટા મારું નામ લઈને દેવ વર્ષમાં હતા બેટા અને બેટા હું જાયના પોતીની દેવી બેઠી હોને બેટા આવડા